ओम श्री कृष्ण परमात्मने नमः। श्रीमद् भागवत कथा दृष्टांत अने रहस्य। पिंडदान अने श्राद्धनी वात कर्या छता आत्मदेवे जीद पकड़ी छे के मने पुत्र जोईए छीए। आत्मदेव त्यां सुधी कही दे छे के बाळकने रमाडवानुं सुख तमने संन्यासीओने केवी रीते खबर पड़े। खूब समझावामां आवे छे के जगतमां कोनो वंश रह्यो छे ते तारो रहेवानो छे। सूर्यवंश अने चंद्रवंशनो पण नाश थयो। वंशवृद्धि माटे थोड़ो प्रयत्न करो पण तेना माटे पागल न बनी जवाय। पुत्र घणा ने त्यां छे तो शुं ए वैकुंठमां जवाना छे? तारा भाग्यमां पुत्रनुं सुख लख्युं ज नथी। મહાત્માએ સુંદર બોધ આપ્યો તેમ છતાં આત્મદેવે દુરાગ્રહ કર્યો, મારા ભાગ્યમાં ન હોય તો તમારા ભાગ્યમાંથી કાઢીને આપો, મને પુત્ર આપો, નહીતર હું પ્રાણ ત્યાગ કરીશ। મહાત્માને દયા આવી, એક ફળ આપ્યું અને કહ્યું, આ ફળ તારી સ્ત્રીને ખાવા આપજે, ત્યારે ત્યાં લાયક પુત્ર થશે। આત્મદેવ તે ફળ લઈને ઘેર આવ્યો, ફળ પોતાની પત્નીને ખવડાવ્યું નહીં, પણ ફળ તેના હાથમાં આપ્યું। ધુંધુલી જાતે ફળ ખાતી નથી, તે અનેક પ્રકારના કુતર્કો કરે છે। ધુંધુલીએ વિચાર કર્યો, ફળ ખાઈશ તો સગર્ભા થઈશ, પરિણામે દુઃખી થઈશ અને બાળકના લાલન પાલનમાં કેટલું મોટું દુઃખ છે। તેની નાની બહેન તેને મળવા આવી હતી, તેણે પોતાની નાની બહેનને આ વાત કરી। બહેને સલાહ આપી, મને બાળક થવાનું છે, તે તને આપી જઈશ, તું સગર્ભા હોવાનું નાટક કર। ધુંધુલીને ફળ તો જોઈએ છે પણ કંઈ દુઃખ જોઈતું નથી। ધુંધુલી એ આત્મદેવની પત્ની નથી, મનુષ્યનો સ્વભાવ છે। સુખ તો જોઈએ છીએ પણ વિના પ્રયત્ને, વિના દુઃખે। મનુષ્યને પુણ્ય કરવું નથી અને પુણ્યનું ફળ જોઈએ છીએ। નાની બહેનના કહેવાથી તેણે એ ફળ ગાયને ખવડાવ્યું, ધુંધુલીએ નાટક કર્યું, મને ગર્ભ રહ્યો છે। તે પછી બહેનનો છોકરો લઈ આવી, જાહેર કર્યું કે મને પુત્ર થયો છે। આત્મદેવે બાળકને જોયો, એને શંકા તો ગઈ કે આ ગઈકાલનો જન્મેલો લાગતો નથી। ધુંધુલીએ સમજાવ્યું, આ તો સંતની પ્રસાદી છે એટલે જન્મથી તગડો છે। ધુંધુલીએ પુત્રનું નામ ધુંધુકારી રાખ્યું। આ બાજુ જે ગાયને ફળ ખવડાવેલું તે ગાયને મનુષ્ય આકારનું ગાય જેવા કાનવાળું બાળક થયું, તેનું નામ ગોકર્ણ રાખવામાં આવ્યું। બાળકો મોટા થયા, ગોકર્ણ પંડિત અને જ્ઞાની થયા છે પણ ધુંધુકારી દુરાચારી થયો છે। આખો સમય દ્રવ્ય સુખ અને કામ સુખનું ચિંતન કરે તેને ધુંધુકારી કહેવાય। જેના જીવનમાં ધર્મ પ્રધાન નથી પણ કામ સુખ અને દ્રવ્ય સુખ પ્રધાન છે તે જ ધુંધુકારી। આખો દિવસ પરસ્ત્રી અને પરધનનો વિચાર કરે એ ધુંધુકારી। પાંચ વિષયો પાપથી ભોગવે એ ધુંધુકારી છે। સુતજી સાવધાન કરે છે અને કહે છે, મોટો થતાં ધુંધુકારી પાંચ વિષયોમાં ફસાયો છે। ચાર વિષયો બતાવતા નથી, છ બતાવતા નથી, જુઓ પાંચ વિષયોમાં ફસાયો છે એમ લખ્યું છે। પાંચ વિષયો છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, એ પાંચ વિષયો છે। આ પાંચ વિષયો પાપથી ભોગવે તે બધા ધુંધુકારી છે। આ પાંચ વિષયો ધુંધુકારીને એટલે કે જીવને બાંધે છે। જે વિષયોનો દાસ બને છે ત્યારે એ જ વિષયો અંતકાળે તેને મારે છે। ધુંધુકારી મરદાને હાથે જમતો, ચોખ્ખું લખ્યું છે, શવ હસ્તેન ભોજનઃ। મરદાના હાથ કયા? જે હાથ પરોપકારમાં ઘસાય નહીં તે મરદાના હાથ છે। જે હાથથી કૃષ્ણ સેવા થતી નથી તે હાથ ભગવાન શ્રી કૃષ્ણની સેવા ન કરે, જે હાથ પરોપકાર ન કરે તે હાથ મરદાના હાથ જેવા છે। બીજા કયા મરદાના હાથ હોવાના? ધુંધુકારી સ્નાન શૌચ ક્રિયા નથી કરતો, કામી હતો એટલે સ્નાન તો કરતો હશે, પરંતુ સ્નાન કર્યા પછી સંધ્યા સેવા ન કરે તો સ્નાન વ્યર્થ છે।
એટલે કહ્યું કે સ્નાન કરતો નથી. સ્નાન કર્યા પછી સત્કર્મ ન થાય તો તે સ્નાન પશુ સ્નાન છે. શાસ્ત્રમાં સ્નાનના ત્રણ પ્રકાર બતાવ્યા છે. તેમાં ઋષિ સ્નાન ઉત્તમ છે. મળસ્કે 4 થી 5 વાગ્યાની અંદર તે સ્નાન કરવામાં આવે તો ઋષિ સ્નાન છે. આકાશમાં નક્ષત્રો દેખાય ત્યારે સ્નાન કરે એ મનુષ્ય નથી પણ ઋષિ છે, તેથી તેને ઋષિ સ્નાન કહ્યું છે. તે પછી 5 થી 6ના સમય વચ્ચે જે સ્નાન કરવામાં આવે તે મનુષ્ય સ્નાન છે, અને સૂર્યોદય થયા પછી જે સ્નાન કરવામાં આવે તે રાક્ષસી સ્નાન છે. વિચારવાનું આપણે છે, સૂર્ય એ બુદ્ધિના માલિક દેવ છે, તેની સંધ્યા કરવાથી બુદ્ધિ સતેજ થાય છે. સ્નાન અને સંધ્યા નિયમિત કરવા પડે, સમ્યક ધ્યાન કરીએ એ જ તો સંધ્યા છે. કોઈ પણ સત્કર્મ વિના ભોજન ન થાય. એ ભોજન નથી કરતો જે સત્કર્મ નથી કરતો, એ હકીકતમાં ભોજનને બદલે પાપ જમી રહ્યો છે. આવી બાબતોને લઈને ધંધુકારીની જે સ્થિતિ વર્ણવવામાં આવી તે માનવ દેહ તરીકે આપણને ચેતવવા માટે અહીં રજૂ થયેલ છે. Mm-hmm.